નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આઈ કામબાઈમાં. જાંબુડા ગામના ચારણો ઘોડાની સોદાગરી કરતા 8 મહિના દેશાવર ખેડી ચોમાસું ઘરને આંગણે ગાળતા. કંકુવરણી ચારણિયાઓ દુજાણા વાજણા રાખીને ઘરનો વ્યવહાર ચલાવતી. ઉનાળાની શીળી રાતે રોજ રોજ રાસડે ઘૂમતી અને ગામના ગામધણીના રામના ને સીતાના ગીતો ગાતી. પ્રભાતનો પહોર ઉગમણી દિશામાં કંકુડા વેરે છે. જાંબુડા ગામની સીમ જાણે કે સોને ભરી છે. તે ટાણે કામબાઈ નામની જુવાન ચારણી કૂવા કાંઠે બેડું ભરે છે. કાળી કામળીમાં ગોરું મોં ખીલી રહ્યું છે. ઉજાગરે રાતી આંખો હિંગળે ભરી ભાસે છે. એની આંખો તો રોજની એવી રાતી ચોળ રહેતી. લોક કહેતા કે આઈ તો 84ની લોબડિયાવળી દેવળું ભેળા રાતે આભા મંડળમાં રાસ માંડે છે, એટલે આઈની આંખ્યું રાતિયું રહે છે. રૂડા માણસની ઉજાગરે ભરી આંખો રૂડપમાં ઉમેરો કરે છે. માટીના માનવી એ રૂડપના અંગારાને ગુલાબના ફૂલ સમજી દોતો ભરવા લોભાયા છે ને કંઈક કમતિયા દાયઝા છે. કૂવાને કાંઠે કામબાઈનું એવું નીતરતું રૂપ નિરખીને એક આદમી ચાલ્યો ગયો. આઈનું ધ્યાન તો સિંચવામાં છે. માથેથી કામળી ખંભે સરી પડી છે. કૂવાના નીરમાં પડછાયો દેખીને એને પોતાનો પરદેશ ગયેલો ચારણ સાંભળે છે. અષાઢની વાદળીઓ આભમાં બંધાતી આવે છે. મોરલા ગળકે છે. ગઢવો છે કે ઘરે ઉગાડજો. સાંજની રૂંજો રડીને દીવે વાટ્યો ચડી તે ટાણે કામબાઈની ખડકી પર કોઈક અજાયણો ટોકો પડ્યો. ચારણ તો ભણે ગામત્રે ગાશે બાપ, એમ કહેતી ચારણીએ બારણું ઉગાડ્યું. જુએ તો અજાયણો રાજવંશી પુરુષ ભેળો એક આદમી સવારે કૂવા કાંઠે નીકળેલો એ જ. આઈ આ જામ લાખો આપણા નગરના ધણી, ગઢવાની હાયરે એને આંતરે ગાંઠ્યું છે. જામના આદરમાન કરો આજ. ખમા બાપ, કોડ દિવાળી. એટલું જ્યાં જુવાન ચારણી બોલે ત્યાં તો ઓસરીમાં ઢોલિયો પડેલો તે નોકરે ઢાળ્યો અને નગરનો રાજા લાખો તે પર બેસી ગયો. બેસીને બોલ્યો, ભાભી દેવતા લાવજો, હોકો ભરીએ. ભાભી શબ્દ સાંભળતા તો ચારણીના માથામાં ચસ્કો નીકળ્યો. કોઈ કુહાડો જાણે લમણા પર પડ્યો. કોઈ દિવસ ભાભી શબ્દ સાંભળવાનો એનો અનુભવ નહોતો. દેવતા દીધો. બીજી વાર ભાભી કહી દૂધ માગ્યું. કામબાઈની કાયા ધણેણી ઉઠી. દૂધ દીધું. ત્રીજી વાર ભાભી કહી પાણી માગ્યું અને ચારણીને એ વેણ ઠેઠ અંતરમાં ઉતરી ગયું. અહીં ઢોલીએ બેઠેલ રાજાને રૂવાડે રૂવાડે કામ પ્રગટ્યો છે. વિકારના અંગારા બળે છે. લે બાપ, તારે જે જોઈતું હતું તે બધું, એમ અવાજ સંભળાયો. સન્મુખ આવીને ચારણી ઊભી રહી. કામળીમાં ઢાંકેલી એક થાળી હાથમાં લીધી છે. કાંયા થરથર કાંપે છે. લે લે ઝટ, એમ ફરી ત્રાડ પડી. શું? રાજા ચમકીને બોલ્યો. તારે જોતું હતું એ બધું, કહીને કામબાએ થાળી ઉગાડી. અરર આઈ, લાખાનો સાદ ફાટી ગયો. થાળીમાં કાપેલા 2 સ્તન દીઠા. ના ના ભૂલ્યો, આઈ નહીં ભાભી. ચારણી આંખો ઘુમાવતી હસવા લાગી. લે લે લે, એ આઈ, હું ભૂલ્યો, ઘર ભૂલ્યો. રાજાએ હાથ જોડ્યા. અરે હોય નહીં, આ લે આ લે આ લે. હું ભેણીને તું ભા સગા, આદુનો સંબંધ. કવચન કાછેલા કીએ અવગણે કાઢ્યું. સાંભળીને રાજા ભાગ્યો. પાછળ થાળી સોતી ચારણીએ દોડ દીધી. લેતો જા બાપ, લેતો જા. એવા સાદ કરતી કામબાઈ પાછળ પડી અને ફરી દુયો કહ્યો. સંચેલ ધન ચારણ તણા, જરસે નહીં જસા. અજરો રે અસા, લોઢું લાખણ સીડા. જામ ઘોડો દોડાવે જાય છે, નગરમાં પેસી જાય છે. પાછળ ચારણી પડી છે, એના મોંમાંથી દુહો ગાજે છે. ચમક પાણ લોહ ઓખદી, માનંગ વખ પરા. અમૃત ખાધે ન ઉતરે, ચારણ લોહી બરા. નગરના મહેલમાં જામે સાંભળ્યું કે ચંડિકા સમી ચારણી હજુ તો શરીરના ટુકડા કરતી ને સીમાડે લોહી છાંટતી ચાલી આવે છે. રાજા સામા ગયા. મોંમાં તરણું લઈને બોલ્યા, માતાજી, મને પારકાએ ભૂલાવ્યો, હવે ક્ષમા કરો. હું તને માફ કરું છું, પણ એક વાત યાદ રાખજે, આ તારા મહેલની ઓતરાદી બારી કદી ઉગાડીશ નહીં. 12 વર્ષ વીતી ગયા. જામે બીજી વાર લગ્ન કર્યા. નવા રાણીની સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠેલા છે. રાણીએ પૂછ્યું, દરબાર, ઓતરાદી દશેથી દરિયાના પવનની લહેરો આવે, રણિયામણા દેખાવો જોવાય, છતાં એ જ બારી શા માટે બંધ કરાવી છે? ત્યાં એક ચારણી બળી મુવા છે, એની મના છે. કેટલો વખત થયો? 12 વર્ષ. હસીને રાણી બોલ્યા, ઓહો હો, આજ 12 વર્ષે કાંઈ એની મનાઈને ગણકારવાની હોય? રાણીના આગ્રહથી એ બંધ બારીની ઈંટો કાઢવામાં આવી. સામે જ દરિયાનો વિશાળ ખારો પાટ વરસાદના જળમાં ડૂબેલો પડ્યો હતો. ચોમાસા સિવાયની ઋતુમાં એ ખારા પટ વચ્ચે પરગામનો કેડો પડતો. બરાબર જાંબુડાથી જે કેડો આવતો હતો તે જ એ કેડો, અને અત્યારે એ પાણીમાં ડૂબેલો હતો. આગે આગે જાણે એ પાણી ઉપર આગ બળતી હતી. જામ લાખાએ રાણીને બોલાવ્યા. આંગળી ચીંધી જામે રાણીને કહ્યું, જુઓ રાણીજી, ઓલી જગ્યાએ પાણીની સપાટી ઉપર ભડકા બળે ત્યાં એ ચારણીએ બળી મરેલી.
પણ રાજા જ્યાં આંગળી ચીંદાડવા જાય ત્યાં તો એ દૂર બળતી જ્વાળા આંગળીને ચોંટી. ઝડ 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 અંગ આખું સળગી ગયું. રાજા બળીને ખાખ થયો. ચારણોએ ગાયું, ચારણને ચકમક તણી, ઓછી મ ગણીએ આગ, ટાઢી હોય તાગ, તોય લાગે લાખણ સીડા. જૂનો રાફ ન છોડીએ, જાગે કોક જડાગ, જાગી જાડેજા સરે, કામય કાળો નાગ. વાહ કામબાઈ, હાય કામબાઈ.